भारत माता की। मंच पर विराजमान भारतीय जनता पार्टी ना सर्वे आगेवानो अने पाटड़ी नी आ ऐतिहासिक सभा में उपस्थित वाला नागरिक भाइयों ने बहनों जे लोको गुजरात ने दिशा बतावा निकला छे ये आमीने जरा नजर करी जाए आ गुजरात ने दिशा कही छे जरा डोक्यू करी जाए हवे आवाज न करिए हवे सांभळवानुं काम छे भाई बहनों आ स्वामी विवेकानंद जी की जयंती 150वीं वर्षगांठ मनाई गई। स्वामी विवेकानंद स्वप्न जोयुं तो कि हूं जोई सकूं छूं कि मारी भारत माता विश्व गुरु तरीके विराजमान छे। स्वामी विवेकानंद की अनेक बातों एवी हती एक जगह स्वामी विवेकानंद पोते लख्यू छे के 40 वर्ष की उम्र पछी हूँ लोक में नहीं हो पोते लखे लेख लखेलो छे अने 39 वर्ष पूरा थया अने स्वामी विवेकानंद देह छोड़ीने विदाय थई ए स्वामी विवेकानंद जरे अमेरिका थी पाछा आव्या अने मद्रास मां समुद्र तट पर बंदर उपर एनुं स्वागत हतुं ए स्वागत मां भाषण मां कह्युं हतुं 1897 એમણે કહ્યું હતું કે 50 વર્ષ માટે તમારા જે કોઈ દેવી દેવતાઓ હોય જે કોઈ ભગવાન હોય એ બધાને સુવાડી દો 50 વર્ષ માટે એક જ દેવતા એક જ દેવી અને દેવી એટલે આપણી ભારત માતા 50 वर्ष माटे बापू बद्दु भूली जाओ 1897 स्वामी विवेकानंद जी 50 वर्ष के बाद अने 1947 ठीक 50 वर्ष पछी हिंदुस्तान आजाद हो। आप कल्पना करो क्या महापुरुष ने केवी ईश्वरीय शक्ति नो वास हतो કેમના મુખેથી આ વાણી નીકળતી એ મહાપુરુષે કહ્યું હતું કે હું આંખ સામે જોઈ રહ્યો છું કે મારી ભારત માતા જગતગુરુના સ્થાને બિરાજમાન છે। ભાઈઓ બહેનો આજે જે દેશની દશા છે આજે જે રીતે દિલ્હીમાં લૂંટ ચાલી રહી છે એ જોતા ભરોસો બેસે કે વિવેકાનંદજીનું સપનું સાકાર થશે? જવાબ આપો ભરોસો બેસે તો આ પરિસ્થિતિ સામે ગુજરાત લાચાર બનીને બેસી શકે? આ દિલ્હી લૂંટાતું હોય ગુજરાત ચૂપ બેસી શકે? દેશ બરબાદ થતો હોય ગુજરાત શાંત રહી શકે? મારે પાટડી પાસેથી ખોંખારીને જવાબ જોઈએ છે, ઢીલા ઢીલા નહીં। થાકી ગયા છો? જવાબ આપવાને નથી થાકે ના તો કહો। થાકી ગયા છો? હા, હવે કઈ બતવા માંડી, વોલ્યુમ વધારતા જ નથી તમે। ભાઈઓ બહેનો આ પ્રજાનો પ્રેમ
आ प्रजानो उत्साह एनु कारण शुं? 12 वर्ष थई गया मने सरकार मां, 12 वर्ष आ राज्य मां सौथी लांबो समय प्रजानी सेवा करवानो आपे मने मौको आप्यो, आटलो बधो आपे प्रेम आप्यो, एक भारो प्रेम, अने आजे आटली विशाल संख्या में पाटड़ी जेवो नानकड़ो गाम उमटी पड़े एनु कारण छे। सु मात्र नरेंद्र मोदी पर प्रेम छे माटे, सु मात्र गुजरात सरकार सारू काम करे जेटला माटे, सु एटला माटे के आपणे त्यां आगरियाओ माटे कई सारा कामो करे एना माटे? भाइयों बहनों, प्रेम तो छे, विकास पण थयो छे, लागणी पण छे, परंतु आ जे उमळको छे ने, ये उमळकामां प्रेमनी साथे साथे आक्रोश पण छे, प्रेमनी साथे साथे गुस्सो पण छे। जे लोको गया 10 वर्षथी एक धारा जुठाणा फैलावे छे, एक धारा गुजरात ने बदनाम करे छे, एक धारा नवा नवा षड्यंत्रो करे छे, अने गुजरात नी प्रगति मां रोड़ा नाखवानुं जे लोको काम करे छे, हवन मां हाड़का नाखवानुं काम करे छे, एनी सामे प्रजानो आक्रोश पण आ सभामां देखाई रह्यो छे। भाईओ बहेनो, प्रजाना मनमां हतुं आटलो बधो जुलम थाय छे, आटलो बधो मोदी साहेब ने तकलीफ पड़े छे, आ मोदी साहेब बोलता केम नथी, चुपचाप बधु सहन केम करे छे? भाईओ बहेनो, हुं चुपचाप सहन करतो रह्यो छुं, गंदामां गंदा आरोपो पण सहन करतो रह्यो छुं, जूठामां जूठी वातो पण सहन करतो रह्यो छुं, पण हुं सहन एटला माटे करतो हतो कि मने आ जनता जनार्दन ना प्रेम मां भरोसो, मने आ जनता जनार्दन मां विश्वास हतो कि समय आवे आ जनता बीणी बीणी ने एमने साफ करी नाखशे, बीणी बीणी ने एमनो हिसाब चुकते करशे। अने जो प्रजा आटली जागृत होय, प्रजा જ આટલી વિકાસ ને ભરેલી હોય તો કોઈ જૂઠાણું ચાલવાનું નથી, આ મારો દ્રઢ વિશ્વાસ હતો, અને જે દિવસે હું બહુચરાજીથી નીકળ્યો છું એ મારો વિશ્વાસ ડગલે ને પગલે પાકો થતો જાય છે। આજે પાટડીની ધરતી પરથી હું આપની સાથે સાથે ગુજરાતની 6 કરોડની જનતાને પણ વંદન કરું છું કે એને મને આટલો પ્રેમ આપ્યો છે, વિશ્વાસ આપ્યો। भाइयों बहनों, आप विचार करो, दिवस में 90 वक्त कांग्रेस की जाहिरात तुम्हारा घर में टीवी पर आ रही है, दिवस में 90 वक्त, आटली बड़ी वक्त ने आटला बड़ा महीनाओ थी पाचे, आटलू बधु शू करवा करवू पड़े भाई? कोई साची बात हो तो एक के व्यवहार को तो चले ना चले भाई, जरा जोर से जवाब आपो, साची बात हो बहन तो एक के व्यवहार कहिए तो चले ना, बदान गले उतरी जाए ना, जूठाणू ज 90 वक्त केवू पड़े, दिवस में 90 वक्त अने 90 दाड़ा थी चले, कारण आ जूठाणू स्वीकारवा कोई तैयार नहीं। अरे घर में पण छोकरा ने तमे एक वात बे वार को ने एटले शू करे छोकरो खबर छे? मम्मी केटली वार कहीश ते मने खबर नथी पड़ती, आवु कहे छे नहीं तेनो आवु कहे नहीं, छोकरा बे थी तीजी वखत सांभळवा तैयार नथी, हा मारा भागा 90 वखत, कारण एमनो जूठाणा कोई लेवा तैयार नथी, एटले लो भई लो कर्या करे छे। अने पाचा कहे छे, शू
दिशा बदलो दशा बदले छे। तू कहे छे ने, अरे कांग्रेस ना मित्रों, आ देश ने खबर छे, पहला तमारी दिशा हती 2G नी, पछी तमे दिशा बदली अने कोयला मां गया, अने तमे देश ने बर्बाद ज करवानी दिशाओ पकड़ी छे। हमारी तो एक ज दिशा छे, सरदार पटेल नी दिशा। सरदार पटेल नी दिशा ए हमारी दिशा छे, अने हमारी दिशा एने गुजरात नी दशा सुधारी छे। तमे सरदार पटेल नी दिशा पकड़ी होत दिल्ली मा, तो आ देश नी आवी दुर्दशा ना थई होत, देश ने पण आबादी। भाइयों बहनों, गाम मा कोई साइकल नी चोरी करे, ए तो तमे सांभळ्यु हशे, मने जवाब आपो पण मजा आवशे। गाम मा कोई नी साइकल नी चोरी करे तो समझ्या हशो ने तमे, पछी चोर राजा रीढो थाय એટલે ક્વોલિટી ઊંચી જાય એની, એટલે પછી કાર ચોરતો થાય, થાય ને? પછી સોના ચાંદી ચોરે, જવેરાત ચોરે, આપણે સોનું ચોરી હોય, જવેરાત ચોરી હોય, એ બધું તો સાંભળ્યું છે ને? જરા બોલો ને જોરથી, સોનું ચોરી હોય એવું સાંભળ્યું છે, જવેરાત ચોરી હોય એવું સાંભળ્યું છે, હીરા મોતી ચોરે એવું સાંભળ્યું છે, ક્યારે કોયલો ચોર્યો સાંભળ્યું છે? કોઈ સાંભળ્યું છે કોયલો ચોર્યો? આ દિલ્હીની સરકારે કોયલો ચોર્યો, બોલો કોયલો, 2 લાખ કરોડ રૂપિયાનો કોયલો ચોરી ગયા, અમને માફ કરાય ના? અમને માફ કરાય ભાઈ? આ કોંગ્રેસના લોકો ભ્રષ્ટાચારમાં તો પાવરદા છે, પણ છેતરપિંડી કરવામાં એક્સપર્ટ છે। 2009 ની ચૂંટણીમાં મનમોહન સિંહજી સોનિયાજીએ ગાય વગાડીને કહ્યું હતું કે દિલ્હીમાં અમારી સરકાર બનાવો, 100 દિવસમાં મોંઘવારી દૂર કરીશું। ગાય વગાડીને કહ્યું હતું કે 100 દિવસમાં મોંઘવારી દૂર કરીશું। મોંઘવારી દૂર થઈ ભાઈ? જવાબ આપો, ના થયું તો ના પાડો ને। જેનો જેમ મોંઘવારી દૂર થઈ, મોંઘવારી ગઈ, ઉપરથી મોંઘવારી મોંઘવારી હવે તમે મને કહો કે તમને આ વચન આપ્યું હોય અને વચન પાલન ન કર્યું હોય તેને છેતરપિંડી કહેવાય ના કહેવાય? કોઈ ભૂલ કરે તો માફ થાય, કોઈ ગુનો કરે તો એ માફ થાય, પણ ક્યારે કોઈ છેતરપિંડી માફ થાય? અરે સગો ભાઈ પણ ભૂલ કરે તો આપણે માફ કરીએ, પણ છેતરપિંડી કરે તો જિંદગી ભર ભરોસો ના કરીએ? છેતરપિંડી માફ કરાય ભાઈઓ? આ કોંગ્રેસે તમારી સાથે છેતરપિંડી કરી છે। છેતરપિંડી કરનારાઓને ક્યારે માફ ન કરાય? માયા નવજવાન મિત્રો છે, કોંગ્રેસે જાહેરાત કરી હતી કે 2009માં એમણે કહ્યું હતું 1 કરોડ લોકોને નોકરી આપશે, 1 કરોડ લોકોને। અહીંયા છે કોઈ ભાઈ જેને દિલ્હી સરકારે નોકરી આપી હોય એવો પાટડીમાં? 1 કરોડ લોકો આપવાની વાત કરી હતી, આ ગુજરાતમાં 1 મહિનાલાલને નોકરી મળી નથી। આવા જુઠાણા બોલવા, છેતરપિંડી કરવી, ચૂંટણી આવે ને નવા નવા વચનો આપવા, પ્રજાને મૂરખ બનાવી, આ એમનો ખેલ છે। આપણી ટીવી પર જાહેરાત આવે છે, જોઈ છે? સરકારની જાહેરાત જોઈ છે? કઈ બરાબર યાદ છે ને? આ થપ્પડ દિલ્હીની સરકાર 6 કરોડ ગુજરાતીઓને રોજ મારે છે, રોજ। આપણે સહન કરતા રહ્યા અને હવે જ્યારે દુનિયાને બતાવવા માંડ્યા કે તમે અમારી સાથે આવા આવા અન્યાય કર્યા છે। ભાઈઓ બહેનો, કોઈ દુશ્મન દેશ જોડે જે ન કરે એ ગુજરાત જોડે કરવામાં આવ્યું છે દિલ્હી દ્વારા, એ પ્રકારનો જુલમ કરવામાં આવ્યો છે। અને ત્યારે સત્ય લોકો સામે લઈ જવા માટે મારે આ થપ્પડવાળી જાહેરાત ટીવી પર મૂકવી પડી છે।
એટલે કોંગ્રેસ વાળા અકળાયા, થપ્પડ ટીવી પર પડે અને તમર કોંગ્રેસ ના આવે છે, તમર કોંગ્રેસ ના આવે છે, કોંગ્રેસ વાળા કોર્ટમાં ગયા, કોર્ટમાં, અરે કોર્ટમાં જઈને કહે છે બચાવો બચાવો, આ મોદી થપ્પડ મારે છે બચાવો. મેં આ કોંગ્રેસ વાળાને કહ્યું ભાઈ આમાં કોર્ટમાં જવાની શું જરૂર હતી, તઈ મારી પાસે આવીને વાત કરો ને, આ જાઓ हो जाए. તમે અમારું 32% કેરોસીન રાતો રાતો પાડી ગયા છો, એ પાછું આપો, થપ્પડ પાછી. તમે અમારી રેલવે વધારવાના બદલે ઘટાડી છે, અમારી રેલવે વધારી આપો, થપ્પડ પાછી. તમે દિલ્હીમાં જે ભાવે ગેસ આપો છો એ ભાવે ગુજરાતની જનતાને આપો, થપ્પડ પાછી. બોલો ભાઈ વાત ન્યાયી છે મારી? 100% ન્યાયી છે? અમે માનવા તૈયાર નથી. મારા વાલા હવાર હાંચ એવા જુઠાણા ચલાવે. અમે પૈસા આપ્યા કહે છે રોજ, દિલ્હીએ પૈસા આપ્યા એવું કહે છે ને, આપણે ગુસ્સો આવે છે, નથી આવતો ના. આપણે ભિખારી છીએ ભાઈ ના, મને કહો આપણે ભિખારી છીએ ના? આપણે બધું 70 રૂપિયું લઈને ઉભા થાય જાગે અમને આપો ભાઈ, કોઈ રૂપિયો લેવા ગયા છીએ આપણે દિલ્હી આટો માર્યો એવું કોઈ ઘટના તમે જોઈ છે? છાસ વારે અમે આપ્યું. અરે કોંગ્રેસ વાળા જરા જવાબ તો આપો, આ અમે આપ્યું ખોટ્યા કરો છો, આ રૂપિયા કરિયાવરમાં આવ્યા છે? ના ના, તમારી દિલ્હીની તિજોરીમાં બધું કરિયાવરમાં આવેલું છે. ભાઈઓ બહેનો, તમને મેં 5000, તમે મને 5000 રૂપિયા આપ્યા હોય, બેનો બરાબર હિસાબ સમજજો, તમે મને 5000 રૂપિયા આપ્યા હોય અને હું તમને 500 રૂપિયા આપું તો પૈસા કોને આપે કહેવાય? 5000 વાળા આપ્યા ગણાય કે 500 વાળા આપ્યા ગણાય? તમે આપ્યા ગણાય ને? 5000 રૂપિયા તમે મને આપ્યા હોય અને હું તમને 500 આપું તો રૂપિયા તો તમે જ મને આપ્યા ગણાય ને? અને હું બજારમાં જઈને બૂમો મારું, મેં ફલાણા 500 આપ્યા, પાટીમાં પેલા 500 આપ્યા હતા પાટી, તો લોકો શું કે મને મારવા આવે ના આવે? આ દિલ્હી આપણે ત્યાંથી વર્ષે 60,000 કરોડ રૂપિયા લઈ જાય છે. કેટલા યાદ રાખો? 60,000 કરોડ રૂપિયા. કેટલા ખોખારી બોલો, આપણા પૈસા જાય છે ભાઈ, ચૂપ કેમ બેચો? 60,000 કરોડ, 60,000 કરોડ. અને આપે છે કેટલા? 6,000 કરોડ. કેટલા? અને મારા વાલા છાતી કાઢીને ફરે છે, અમે આપ્યું. અરે ખબરદાર છે, મારા ગુજરાતને તમે ભિખારી ચિતરવાની કોશિશ કરી તો આ તમને લેવાના દેવા પડી જશે. અરે કોંગ્રેસના મિત્રો, આ જુઠાણા ચલાવવાનું બંધ કરો, હિંમત હોય ડોક્ટર મનમોહનસિંહજી, અરે તમ હોય તો આવો ને મુકાબલા હો જાય, આવો વિકાસનો મુકાબલો કરીએ. તમે રોડ બનાવો, અમે રોડ બનાવીએ, જનતાને જેના રોડ સારા અને મોટા લાગે એને વોટ આપે. ચાલો આવી જાઓ, અમે કુવા ખોદાઈએ, તમે કુવા ખોદાવો, અમે કેનાલનું કામ કરીએ, તમે કેનાલનું કામ કરો, અમે શાળાઓ બંધાવીએ, તમે બંધાવો, અમે હોસ્પિટલ ચલાવીએ, તમે ચલાવો. પ્રજાને નક્કી કરવા દો કોનું કામ સારું છે, પ્રજા સ્વીકાર કરશે. આવો વિકાસની સ્પર્ધા કરવા આવો, આ જુઠાણા શું ફેલાવો? આ હિંમત જ નથી કરતા. ભાઈઓ બહેનો, આપણે જે ગુજરાતમાં વિકાસનું કામ કર્યું છે, 10 વર્ષથી એક જ કામ કરું છું, વિકાસ વિકાસ વિકાસ. તમને બધાને સંતોષ છે? જોરથી બોલો તો મને કામ કરવાની મજા આવે. તમને બધાને સંતોષ છે? આ રોડના કામ કરું છું એનાથી સંતોષ છે? આ હોસ્પિટલના કામ કરું છું એનાથી સંતોષ છે? આ બાળકોના ભણાવવાની ચિંતા કરું છું એનાથી સંતોષ છે?
आप खेतीवाड़ी नो विकास था ना माने मेहनत करू छु संतोष छे। आप पानी पहुंचाड़वानी मथामण करू छु एनाथी संतोष छे। आ 108 मफत मां दोड़ावू छु एनाथी संतोष छे। तमने बधाने संतोष छे? पूरेपूरो संतोष छे? मने नथी। बोलो तमने आटलो बधो संतोष छे? मने नथी। ता मने एटला माटे नथी કે આ તો જે મેં કામ કર્યું છે ને જેનાથી તમે આટલા બધા ગદગદિત છો, આટલા બધા મારી પર વારી ગયા છો, આ તો જે મેં કામ કર્યું છે ને એ 50 વરાના એમના ખાડા પૂરવામાં ગયો મારો ટાઈમ 50 વરા આ એવા ખાડા કરીને ગયા છે, એવા ખાડા કરીને ગયા છે કે પેઢીઓની પેઢીઓ અંદર ઉતરી જાય તો એ મેળ ન પડે। આ તો મારામાં દમખમ હતો કે 10 વર્ષે હરખું થયું, 50 વરાના પાપ ધોવામાં મારો ટાઈમ ગયો છે। હજુ તો મારી સપનાનું ગુજરાત મારે બનાવવાનું બાકી છે। આ જે ઉત્તમ ઉત્તમ દેખાય છે ને એ તો ખાડા પૂર્યાનો તમને આનંદ છે। જે દિવસે ભવ્ય દિવ્ય ગુજરાતની ઇમારત બનાવીશ ત્યારે તમારા આનંદનો પાર કેટલો હશે એનો મને અંદાજ છે। મારે કામ શરૂ કરવું છે, હવે ખાડા પૂરવાનું લગભગ પતી ગયું છે, 2-3 મહિનાનું બાકી છે। જાન્યુઆરી મહિનાથી મારે તમારા આશીર્વાદ સાથે નવેસરથી દિવ્ય ભવ્ય ગુજરાતનું નિર્માણ કરવું છે, એના માટે હું આશીર્વાદ લેવા આવ્યો છું। ભાઈઓ બહેનો, વિકાસના માર્ગ પર ગુજરાતને લઈ જવું, નવી નવી ઊંચાઈઓ પાર કરવા માટે લઈ જવું છે। અને આ દેશમાં વિકાસ એ જ એક મંત્ર આવે, ગુજરાત પ્રગતિ કરે એમ બીજા રાજ્યોને પણ પ્રગતિ કરવાનું મન થાય એ પરિસ્થિતિ આપણે પેદા કરી દીધી છે અને એમાં આપણે ધીરે ધીરે આગળ વધવા માંગીએ છીએ। એક તરફ કોંગ્રેસનું ભ્રષ્ટાચારી શાસન છે, બીજી તરફ ગુજરાતનું વિકાસને ભરેલું શાસન છે। જનતા જનાર્દન ભરી ભાંતિ જાણે છે કે આપણો માર્ગ કયો છે અને માર્ગમાં મને આપના આશીર્વાદ જોઈએ છે। પાટણીના લોકોએ મારું ભવ્ય સ્વાગત કર્યું, સન્માન કર્યું, એ બદલ હું આપનો આભાર માનું છું। ભારત માતા કી જય।